ગુજરાતના જ પ્રધાનના પુત્ર સામે મામલો છે મારામારીનો અને ગાંધીનગરમાં ખુલ્લેઆમ આતંક મચાવ્યું હતું, પરંતુ હવે જે અપડેટ આવી રહ્યા છે, અપડેટ એ છે કે જે ફરિયાદી હતો જેની સામે જેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો સુજલ, અને સુજલ સામે જ હવે એટ્રોસિટીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. તો આ મુદ્દે જ આપણે ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે રૂજાન ખંભાતા, સમાજસેવી છે. રૂજાન, આપનું સ્વાગત છે. ડોક્ટર હિમાંશુ પટેલ છે, હિમાંશુભાઈ નેતા કોંગ્રેસ, હિમાંશુભાઈ આપનું પણ સ્વાગત છે. એમ ચૌહાણ આપણી સાથે જોડાયા છે, પૂર્વ આઈપીએસ અધિકારી છે. ચૌહાણજી આપનું પણ સ્વાગત છે. તો પહેલો સવાલ હું હિમાંશુભાઈ આપને કરીશ કે પુત્ર જે છે એ પ્રધાનનો પુત્ર છે, એટલા માટે આટલો મામલો શાંત ચાલી રહ્યો છે? ચોક્કસ આ બાબતે આ ઘટના હું ગાંધીનગરનો જ છું, અને ગાંધીનગરમાં બની એ દિવસથી જ અમે બીજા જ દિવસે ડીએસપીને આવેદન પત્ર આપ્યું કે જે કંઈ પણ ન્યાયની કાર્યવાહી હોય, હું પણ એડવોકેટ છું, કે જે કાર્યવાહી લીગલ પ્રોસિજર જે થતી હોય એ આપ ઝડપથી કરો, નહીં તો આજે ગુજરાતની પોલીસ એ દશામાં આવીને ઊભી રહી છે કે જે આખા ભારતની અંદર ગુજરાતની પોલીસના વખાણ થતા હતા. કંઈ એમ કે ગુજરાતની પોલીસ એટલે કાયદાની મર્યાદામાં રહીને જેટલા ઝડપથી જેટલી તપાસો જે કાર્યવાહી કરી હતી એમાં ગુજરાત નંબર વન હતું. આજે ભાજપા સરકારના લીધે એને આ સરકારના નેતાઓ અને ધારાસભ્યો મિનિસ્ટરોના દબાણના લીધે ગુજરાતની પોલીસના જ્યારે નખ અને દાંત તોડી નાખ્યા હોય અને આમ જાણે લાચાર બની રહી છે આ વર્તમાન સત્તાધીશોના કારણે. જી, અને કદાચ એટલા માટે જ બીજેપી આ ચર્ચાથી ભાગ્યું છે, કારણ કે બીજેપી આ ચર્ચામાં આવવાનું તેમણે સ્વીકાર્યું નથી. આપ પણ જોઈ શકો છો કે ચર્ચામાં બીજેપી અત્યારે ઉપસ્થિત નથી. હિમાંશુભાઈ, ચોક્કસ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કે એમના પ્રવક્તાઓને કંઈક ક્યાંક ખૂંચતું હશે આ ડિબેટથી પણ, અને એમને કંઈક એમનું જે જાહેર થવાનું હોય થવાની બીક લાગતી હોય. ગઈકાલની જ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં એમના મિનિસ્ટર, ફાઇનાન્સ મિનિસ્ટર હોય, ડેપ્યુટી મેયર લોહી લુહાણ થઈ જાય, અને પ્રજાની માગણીઓ હતી વર્ષોથી કે ત્યાં બગીચા બનાવવો જોઈએ, સ્કૂલ બનાવવી જોઈએ, વાંચનાલય, રિટાયર્ડ વૃદ્ધો માટે ત્યાં બેઠકની વ્યવસ્થા કરવી જોઈએ, પણ નહીં સાંભળવાનું કોઈનું. માત્ર સન્મુખ પ્યારસાહી હિટલર સાહીના દ્વારા માત્ર પ્રજા ઉપર ઠોકી બેસાડવાની એમની વાત. હિમાંશુભાઈ, જે રીતે ગાંધીનગરમાં ઘટના સામે આવી છે, એક આપ વિપક્ષમાં છો ત્યારે નથી લાગતું કે વિપક્ષે હવે એક્ટિવ થવું પડશે અને આ સમગ્ર મામલે કંઈક પગલાં લેવા, રજૂઆત કરવી પડશે, આંદોલનનો માર્ગ લેવો પડશે? ચોક્કસ, અમે ડીએસપીને આવેદનપત્ર પણ આપ્યું છે, અમે દરેક જગ્યાએ રજૂઆત પણ કરી છે કે જો આની અંદર ન્યાયિક કાર્યવાહી નહીં થાય તો કોંગ્રેસ ભલે એક સામાન્ય વેપારી ક્યાંક બીકમાં સત્તાના ડરમાં એ નહીં બહાર આવે, તો કોંગ્રેસ પક્ષ એક નિર્દોષ વેપારી માટે રોડ ઉપર પણ આવશે અને જે આંદોલનના કાર્યક્રમો કરવા પડશે એ પણ કરીશું. જી ચૌહાણજી, આપને પૂછવા માંગીશ કે જે આપણા દર્શકો છે એટ્રોસિટી એક્ટ વિશે નથી જાણતા, એ વિશે આપ જણાવો, કારણ કે જે ફરિયાદી હતો સુજલ, જેને ઢોર માર મારવામાં આવ્યો છે, તેની સામે જ હવે ફરિયાદ નોંધાવવામાં આવી છે, કારણ કે તે પ્રધાન પુત્રની સામે પડ્યો હતો એટલા માટે. આમાં એટ્રોસિટી એક્ટ એટલે જે દલિત લોકો છે એમના ઉપર કોઈ પણ પ્રકારનું મારામારી અથવા જોહુકમી થાય તો એમાં એટ્રોસિટી એક્ટની રિલેવન્ટ જે સેક્શન્સ છે એ લાગે છે. દેટ ઇઝ અબાઉટ એટ્રોસિટી એક્ટ. પછી બીજી વાત એ છે કે તમે કહ્યું એમ કે જો પ્રધાન પુત્ર એ જે મારામારી કરી છે અને એની સામે હજુ સુધી કોઈ પોલીસ એક્શન લેવાયા નથી, તો એ ખરેખર વાત સાચી હોય તો એ ખરેખર ગુજરાત પોલીસ માટે બહુ શરમજનક છે. જી, શરમજનક કહેવાય છે. ના દ્રશ્યો પણ આપ જોઈ શકો છો કે કેવા દ્રશ્યો સર્જાયા હતા જ્યારે આ મારામારીની ઘટના બની હતી, ઢોર માર મારવામાં આવ્યો હતો સુજલ શાહને. આ દ્રશ્યોમાં જોઈ શકો છો, ઈટીવી ન્યૂઝે સૌ પ્રથમ આ દ્રશ્યો આપને બતાવ્યા હતા, અને જે પુરુષોત્તમ સોલંકી છે તેના પુત્ર અને તેના સાગરીતો, જે બે સાગરીતો હતા, તેઓએ આ મારામારી કરી હતી, ઢોર માર માર્યો હતો સુજલ શાહને, અને ત્યારબાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મોં સૂજી ગયું હતું, આંખ ખોલી ન શકે તેવી સ્થિતિ હતી સુજલ શાહની. જી, સબૂત અમે આપને બતાવીએ. સબૂત નંબર એક, ગુંડાગર્દી આપ લાઈવ જોઈ શકો છો, દ્રશ્ય આપ નિહાળી રહ્યા છો ઈટીવી ના માધ્યમથી. સૌ પ્રથમ ઈટીવીએ આ દ્રશ્યો આપના સમક્ષ મૂક્યા હતા. સબૂત નંબર એક છે, ખુલ્લેઆમ ગુંડાગર્દી થઈ રહી છે, લાઈવ ગુંડાગર્દી સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. જી, પરંતુ આ સબૂત છે તે પોલીસને શા માટે નથી દેખાતા? ગુંડાગર્દી લાઈવ બતાવવામાં આવી રહી છે,
આ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. ટીવી ન્યૂઝે સૌપ્રથમ આ દ્રશ્યો બતાવ્યા હતા અને મંત્રી પુત્રનું આ કારનામું છે. સબૂત નંબર બે ઈટીવી ન્યૂઝ આપી રહ્યું છે કે મંત્રી પુત્રનું આ કારનામું છે, કારણ કે જે કાર ત્યાં ઉભી હતી તે બાદમાં જઈ અને પુરુષોત્તમ સોલંકીના બંગલે ઉભી રહી હતી તે કાર ઉપર લખેલું હતું એમએલએ ગુજરાત. તો મંત્રી પુત્રનું આ કારનામું છે તો સબૂત નંબર બે છે. અને હવે સબૂત નંબર ત્રણ અમે આપને બતાવવા જઈ રહ્યા છે. ગાડીનો પુરાવો પણ ઈટીવી ન્યૂઝે આપ્યો છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો, જે ગાડી છે તે પુરુષોત્તમ સોલંકીના બંગલાની બહાર ઉભેલી હતી. એમએલએ ગુજરાત લખેલું હતું આ ગાડી પર. ગાડીનો નંબર પણ જે ફરિયાદી છે પીડિત છે તેણે પણ આપ્યો હતો. ત્રણ ત્રણ સબૂત છે ગુંડાગર્દીને. લાઈવ જે વિઝ્યુઅલ હતા તે વિઝ્યુઅલ હતા. બીજો જે સબૂત છે તે પણ અમે આપ્યો હતો, મંત્રી પુત્ર નું કારનામું. ને ત્રીજો છે ગાડીનો પુરાવો. ત્રણ ત્રણ સબૂત આપ્યા છતાં પણ શા માટે પોલીસ ઘોર નિંદ્રામાં છે અને હવે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. તો મોટી વાત હવે એ સામે આવી રહી છે કે ધમકી મારામારી એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને તે પણ ગુનો નોંધાયો છે ભોગ બનેલા સુજલ શાહ સામે. તો પ્રધાન પુત્રના બે સાગરીતો પૈકી વિશાલે આ ફરિયાદ નોંધાવી છે. તો દ્રશ્યોમાં પણ ફરી એક વખત આપ જોઈ શકો છો કે કેવી રીતે ખુલ્લેઆમ ગુંડાગર્દી ચાલી રહી છે. ગાંધીનગરના સેક્ટર નંબર 21માં અશોક પાન પાર્લરની બહાર આ ગુંડાગર્દીના દ્રશ્યો સર્જાયા હતા. જી હા, આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે ગુંડાગર્દીના દ્રશ્યો સર્જાયા હતા. પાન પાર્લરનો જે મેનેજર હતો તેને ખુલ્લેઆમ માર મારવામાં આવ્યો હતો. પરસોત્તમ સોલંકીનો પુત્ર અને તેના બે સાગરીતો દ્વારા જે રીતે ઢોર માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ સબૂત પણ મળી ચૂક્યા છે. તેમ છતાં ક્યાંક ને ક્યાંક પોલીસ અટકી રહી છે અને નથી લેવાય રહ્યા કોઈ પગલા. તો કોઈ પગલા નથી લેવાઈ રહ્યા ત્યારે રુઝાન હું આપને પૂછવા માંગીશ કે જે રીતે સમગ્ર ઘટના નજર સામે આવી છે, ક્યાંક ને ક્યાંક પોલીસ પર દબાણ છે અને સૌથી અઘરો પ્રશ્ન તો એ છે કે ફરિયાદી વિરુદ્ધ જ એટ્રોસિટીની કલમ દાખલ કરવામાં આવી છે, ત્યારે આવી ઘટનાથી હવે જે અન્ય છે જાહેર જનતા તેના પર શું અસર થશે? સી નોર્મલી અત્યારે તો હિમાંશુ ભાઈ છે કોંગ્રેસથી, બીજેપીથી નથી, ના તો એમનું બંનેનું બાજવાનું ચાલુ થાત. પણ કે કોઈ બી હોય, પોલિટિકલ પાર્ટી કોઈ બી હોય, આ એક સત્ય છે કે જ્યારે કોઈ પોલિટિકલ પાર્ટીનો માણસ પોતે એનો પુત્ર જ્યારે આવી રીતે મારફાડ કરે છે ત્યારે એ લોકોને, એ લોકોના જે આકાઓ છે એ લોકોને સપોર્ટ કરે છે, એ લોકોને પ્રોટેક્ટ કરે છે. થેન્ક્સ ટુ મીડિયા, એ લોકો મીડિયા બહાર લાવે છે ત્યારે કંઈક થોડું ઘણું હલચલ થાય છે. હવે એ લોકો વધારે મીડિયાવાલા ચલાવશે તો હલચલ થશે, ના તો બંધ થઈને બેસી જશે. આ ખાલી ખાલી પોલિટિક્સ માટે નથી, આ બીજા અમીર લોકો માટે બી છે, જે આપણે પાસે ઘણી હિટ એન્ડ રન કેસીસની સ્ટોરીઓ છે કે થેન્ક્સ ટુ મીડિયા ઘણી વાર એ લોકો પકડાય છે, ના તો નથી પકડાતા અને છૂટી જાય છે. હવે તમારો જે મેઇન ક્વેશ્ચન હતો એટ્રોસિટી વાળો, તો એ બી બહુ નેચરલ છે. આપણને બધાને ખબર છે કે એટ્રોસિટી એટલે એકબીજાએ ગાળો આપી દીધો અંદર અંદર, કોઈ કોણ સાંભળવા જવાનું છે, એટલે એ કલમ કેટલી મ્યુઝ યુઝ થાય છે બધાને ખબર છે. ચોથો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે ક્રોસ કમ્પ્લેન, હવે તો બહુ નેચરલ છે કે અગર સામેવાળાની કમ્પ્લેન પોલીસે દબાણમાં લેવી પડે થેન્ક્સ ટુ મીડિયા, તો હવે પેલો કે મારી ક્રોસ કમ્પ્લેન લેનો ટુ કોમ્પ્લિકેટ ધ ઇસ્યુઝ, એટલે પોલીસે ક્રોસ કમ્પ્લેન બી લેવી પડે કારણ કે એની પાસે તો કોઈ ચોઈસ જ નથી. અને ક્રોસ કમ્પ્લેનનું બહાનું શું, તો ભાઈ એટ્રોસિટી નાખી, આ નાખી, તે નાખી. અને અલ્ટિમેટલી એટ ધ એન્ડ ઓફ ધ ડે આ બધાને ખબર છે કે આ અંદર આ બધા એકબીજાને પ્રેશરાઇઝ કરશે, પછી કંઈ કોમ્પ્રોમાઇઝ થશે આ ના થાય અને એ રીતે આખું ચાલ્યા કરશે. અને આપણે બીજી જે જાહેર જનતા છે, આમ જનતા છે, એ આનો તમાશો જોશે અને પોતાનો કોઈ જીવ પણ આપો કરશે કે અરે આપણે આપણા દેશમાં આવું થાય છે ને ઘણા લોકો એમાં પૈસા કમાશે. એટલે આ એક સત્ય સત્ય હકીકત છે અને આ હકીકતનો આપણે વર્ષોથી સામનો કરતા આવ્યા છીએ ને કરતા રહીશું. જ્યાં સુધી આપણે આનું એ અલગ રીતે ના જોઈએ કે ભાઈ બાય ડિફોલ્ટ ઇફ યુ ગો બાય ધ રૂલ બુક, જે રૂલ બુક કહે છે કે આટલા દિવસ તો લાંબા કરવા જ નહોતા.